હેલો ફ્રેન્ડ્સ, જીઓટેકનિકલ એન્જિનિયરિંગ ફ્રેન્ડ્સ, જીઓટેકનિકલ એન્જિનિયરિંગમાં આપણે અર્થ પ્રેશર ચેપ્ટરની અંદર લાસ્ટ લેક્ચરની અંદર આપણે તો કે સ્ટેબિલિટી ફોર ધ પ્યોરલી કોહેઝનલેસ સોઇલ માટે જોયું હતું રેડી અને બીજી કેટલાક ટોપિક વિશે વાત કરેલી હતી. આજના લેક્ચરની અંદર આપણે એક ટેલર સ્ટેબિલિટી નંબર અને બે એક્ઝામ્પલ આપણે કાઉન્ટ કરવાના છે અને આટલું કરશું એટલે આપણું અર્થ પ્રેશર ચેપ્ટર કમ્પ્લીટ થશે અને એની સાથે સાથે આપણું જીઓટેકનિકલ એન્જિનિયરિંગ રેડી સિલેબસ છે એનો પણ કમ્પ્લીટ થશે. તો ચાલો મિત્રો આપણે આપણા લાસ્ટ લેક્ચરની શરૂઆત કરીએ. આજના આપણા લેક્ચરનો ફર્સ્ટ ટોપિક છે ટેલર સ્ટેબિલિટી નંબર. ધ ટોટલ કોહેસિવ ફોર્સ C1 which resists the slipping of the soil mass along the slip arch at critical equilibrium is proportional to the cohesion C and height h of the slope. જે ટોટલ કોહેસિવ ફોર્સ છે C એ શું રેજિસ્ટ કરશે તો કે સ્લીપિંગ ઓફ ધ સોઇલ માસ અલોંગ અ સ્લીપ આર્ચ એટ ક્રિટિકલ ઇક્વિલિબ્રિયમ અને એ પ્રપોઝલ હોય છે કોહેઝન C અને હાઇટ ઓફ ધ સ્લોપને. The force causing instability is the weight of the wedge which is equal to the unit weight gamma of the soil and the area of the wedge which is proportional to the square of the height h. રેડી કે જે વેઇટ યુનિટ વેઇટ છે ગામા સોઇલનો એનો એરિયા જે છે વેજનો એ શેને પ્રપોઝલ હોય છે તો કે સ્ક્વેર ઓફ ધ હાઇટ h ને. હેન્સ ધ વેઇટ ઓફ ધ વેજ ઇઝ પ્રપોઝનલ ટુ ધ ગામા ઇન્ટુ h સ્ક્વેર. એટલે એના ઉપરથી આપણે કહી શકીએ કે જે વેજનો વેઇટ છે એ શેને પ્રપોઝનલ હશે તો કે ગામા ઇન્ટુ h સ્ક્વેરને. ઇફ fc ઇઝ ધ ફેક્ટર ઓફ સેફ્ટી વિથ રિસ્પેક્ટ ટુ કોહેઝન વી હેવ તો કે c ઇન્ટુ કેપિટલ H અપોન fc ઇન્ટુ ગામા ઇન્ટુ h સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ c અપોન fc ઇન્ટુ ગામા ઇન્ટુ h. કેવી રીતે આવ્યા તો કે h સ્ક્વેર છે અહીંયા દેખાય છે ફ્રેન્ડ્સ તો કે આપણે h સ્ક્વેર છે અહીંયા h સ્ક્વેર છે અને અહીંયા h છે તો એકવાર કેન્સલ થાય એટલે h વધશે એટલે શું આવ્યું તો કે c અપોન fc ઇન્ટુ ગામા ઇન્ટુ h આવી રીતે થશે ઇઝ ઇક્વલ ટુ શું મળશે આપણને Sn. The dimensionless quantity C upon Fc into gamma into H is called the Taylor stability number Sn. જે dimensionless quantity મળશે આપણને C upon Fc into gamma into H ને શું કહેવાય Taylor stability number Sn. Let Cm is equal to mobilized unit cohesion necessary for equilibrium of a slope of the height h, then Cm is equal to C upon Fc. Thus equation may be written as ready તો કે શું આપણે પુટ કરવાનું તો કે c ની જગ્યાએ cm ને પુટ કરવાનું તો Sn is equal to C upon Fc into gamma into H is equal to Cm upon gamma into H. Also if Sg is the critical height, the factor of safety with respect to height is also equal to the factor of safety with respect to cohesion. Then Fc is equal to Sc upon H. Also Fc is equal to C upon Cm. Hence Sn is equal to શું થશે તો કે C upon Fc into gamma into H છે તો where Cm upon gamma into H is equal to C upon gamma into H. Next point છે the reciprocal of the stability number is also known as stability factor. જે રેસિપ્રોકલ એટલે કે એનું વ્યસ્ત સ્ટેબિલિટી નંબરનું એને શું કહેવાય છે તો કે સ્ટેબિલિટી ફેક્ટર તરીકે ઓળખવામાં આવે છે. Taylor determined the value of Sn for finite slope using the friction circle method and represented the result in the form of table and the chart. ટેલરે શું ડિટરમાઇન કરેલું છે તો કે Sn ની વેલ્યુ કેવા સ્લોપ માટે તો કે ફાઇનાઇટ સ્લોપ માટે રેડી અને ફ્રિક્શન સર્કલનો મેથડનો યુઝ કરીને અને શું રિપ્રેઝેન્ટેટ કરે છે તો કે રિઝલ્ટ એ આપણને ટેબલ અને ચાર્ટના સ્વરૂપે આપે છે. Slopes that are of simple section and of homogeneous soil may be analyzed using the Taylor stability chart given in figure. Next slide માં આપણે એની ફિગર જોઈશું. The chart are prepared indicating the stability number Sn and slope angle I for various value of phi m. ચાર્ટની અંદર શું પ્રિપેર કરવામાં આવશે તો કે એક સ્ટેબિલિટી નંબર એટલે Sn and slope angle I for various value of phi m. There are 5 parameters y, cm, gamma, h, I and phi m. કેટલા પેરામીટર છે તો કે 5. cm પછી એટલે કે મોબિલાઇઝ કોહેઝન, ગામા યુનિટ વેઇટ, h હાઇટ, I એટલે શું થશે તો કે સ્લોપ એંગલ એન્ડ phi m એટલે કે શિયરિંગ મોબિલાઇઝ શિયરિંગ એંગલ. However, if
phi m is equal to 0 for purely cohesive soil, a sixth parameter df become important. રેડી? તો કે જો phi m છે એ આપણે 0 બનશે એટલે કે પ્યોરલી કોહેસિવ સોઇલ બનશે. તો જે છઠ્ઠું પેરામીટર કયું બનશે તો કે df. The parameter df depends upon the depth of the hard stratum below the top of the slope and is given by નીચેની નેક્સ્ટ સ્લાઇડમાં આપણે ફિગર અને એનું ઇક્વેશન જોઈશું. કે જે df નું ઇક્વેશન શું છે તો કે ફર્સ્ટ આપણે એ જોઈ લઈએ. Depth of hard strata below the top of the slope and to the height of the slope. રેડી? નીચે આપણે ટેલર ચાર્ટ ફોર C5 સોઇલનું આપેલું છે. નીચેની બાજુ આપણે જે 0, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90 આ બધા શું છે તો કે સ્લોપ એંગલ આપેલા છે I. અને બીજું શું છે તો કે સ્ટેબિલિટી નંબર કે એનું ઇક્વેશન શું છે તો કે cm upon gamma into h is equal to c upon fc into gamma into h. 0, 0.5, 0.10, 0.15 આ બધી શેની વેલ્યુ છે સ્ટેબિલિટી નંબરની. અને એ શેના ઉપરથી ડિટરમાઇન થઈ છે તો કે સ્લોપ એંગલ અને સ્ટેબિલિટી નંબર છે. અને ગ્રાફ જે બંને phi બરાબર એના ઉપરથી આપણે એ ફાઇન્ડ આઉટ કરીએ છીએ. In using Taylor chart, effective value Im is equal to tan inverse tan phi upon capital F should be used instead of phi. As an approximation, phi m may be taken equal to the phi upon f into, for example તરીકે લઈએ તો if phi is equal to 18 degree then f is equal to 1.5. તો where phi m is equal to phi upon f કરીશું તો શું આવશે 18 upon 1.5 એટલે 12 degree. The value of Sn is then taken from the chart corresponding to the phi m. એટલે કે જે Sn ની વેલ્યુ છે આપણે ચાર્ટ ઉપરથી લઈએ તો એના ઇક્વલ કેના બરાબર રહેશે phi m ને. પછી છે નેક્સ્ટ યુઝિસ ઓફ સ્ટેબિલિટી નંબર. The stability number can be used to determine the factor of safety of a given slope. રેડી? આપેલા સ્લોપ માટે આપણે ફેક્ટર ઓફ સેફ્ટીને ડિટરમાઇન કરી શકીએ છીએ. એ શું છે એનો મેજર યુઝ છે સ્ટેબિલિટી નંબરનો. ફોર ધ નોન વેલ્યુ ઓફ I and phi m, the value of Sn is determined from the Taylor stability chart. Then the factor of safety is determined as શું ઇક્વેશન છે fc is equal to c upon cm is equal to c upon Sn into gamma into h. પછી second uses the stability number Sn can also be used to determine the steepest slope for the given factor of safety. Sn is computed as stability number થી આપણે steepest slope પણ find out કરી શકીએ છીએ. એના માટેનો factor of safety equation શું છે Sn is equal to c upon f into gamma into h where f is equal to given factor of safety. Now for the computed value of Sn and given value of phi m, slope I is read from the chart. પછી સેકન્ડ નેક્સ્ટ પોઈન્ટ છે મેથડ્સ ઓફ ઇમ્પ્રુવિંગ સ્ટેબિલિટી ઓફ સ્લોપ. નીચેની કેટલીક મેથડ છે કે જેનાથી આપણે સ્ટેબિલિટી ઓફ સ્લોપને ઇમ્પ્રુવમેન્ટ કરી શકીએ છીએ. તો કે ફ્લેટનિંગ ધ સ્લોપ રિડ્યુસ ધ ટેન્ડન્સી ઓફ સોઇલ માસ ટુ ધી સ્લાઇડ. પ્રોપર ડ્રેનેજ હેલ્પ્સ ઇન રિડ્યુસિંગ ધ સીપેજ ફોર્સિસ એન્ડ હેન્સ ઇન્ક્રીઝ ધ સ્ટેબિલિટી. પ્રોપર ડ્રેનેજ આપણે પ્રોવાઈડ કરીને શું આપણે રિડ્યુસ કરી શકીશું તો કે સીપેજ ફોર્સિસ જે લાગતા હોય છે તે, અને એનાથી આપણે સ્ટેબિલિટીમાં વધારો કરી શકીએ છીએ. પછી થર્ડ પોઈન્ટ છે સોઇલ સ્ટેબિલાઇઝેશન હેલ્પ ઇન ઇન્ક્રીઝિંગ ધ સ્ટેબિલિટી ઓફ સ્લોપ. સોઇલ સ્ટેબિલાઇઝેશનની મદદથી આપણે શું વધારી શકીશું તો કે સ્ટેબિલિટી ઓફ સ્લોપ્સ. પછી નેક્સ્ટ ફિક્સિંગ જીઓગ્રીડ્સ એન્ડ જીઓમેમ્બ્રેન્સ ઓન ધ સ્લોપ. એટલે શું ફિક્સ કરવાનું જીઓગ્રીડ્સ અને જીઓમેમ્બ્રેન સ્લોપ પર. પછી નેક્સ્ટ consolidation by surcharging electroosmosis help in increasing the stability of slope of cohesive soil. એટલે કન્સોલિડેશન છે આપણે સરચાર્જિંગ અને ઇલેક્ટ્રોઓસ્મોસિસની મદદથી યુઝ કરી અને આપણે એની શું વધારી શકીશું તો કે સ્ટેબિલિટી ઓફ સ્લોપ ઓફ કોહેસિવ સોઇલ. અને લાસ્ટ પ્રોવાઇડિંગ લેટરલ સપોર્ટ બાય ઇન્સ્ટોલિંગ સીટ પાઇલ એન્ડ રિટેનિંગ હોલ. શું પ્રોવાઈડ કરવાનું લેટરલ સપોર્ટ માટે તો કે સીટ પાઇલ અને રિટેનિંગ હોલ માટે. રેડી? તો કે પ્રોવાઇડિંગ લેટરલ સપોર્ટ બાય ઇન્સ્ટોલિંગ સીટ પાઇલ એન્ડ રિટેનિંગ હોલ. લેટરલ સપોર્ટ આપવા માટે આપણે સીટ પાઇલ અને રિટેનિંગ હોલને ઇન્સ્ટોલ કરવાની રહેશે. તો આ બધી મેથડથી આપણે શું ઇમ્પ્રૂવ કરી શકીશું સ્ટેબિલિટી ઓફ સ્લોપ. હવે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલની વાત કરવાની છે. એક્ઝામ્પલ નંબર 1. A long natural slope in C5 soil is inclined at 12 degree to the horizontal. The water table is at the surface and the seepage is parallel to the slope. If a slip pan
had developed at a depth of 4 meter below the surface. Determine the factor of safety. રેડી શું ડિટરમાઇન કરવાનું છે તો કે આપણે ફેક્ટર ઓફ સેફ્ટીને ફાઇન્ડ આઉટ કરવાની છે. ટેક સી ઇઝ ઇક્વલ ટુ 10 કિલો પાસ્કલ, phi is equal to 20 degree and gamma set is equal to 20 કિલોમીટર પર મીટર ક્યુબ. તો આપણે સોલ્યુશન એટલે કે એમાં શું લખીશું તો કે ગિવન ડેટા h એટલે 4 મીટર આપણે હાઇટ આપેલી છે, phi 20 ડિગ્રી, પછી i શું છે ઇન્ક્લાઇન એંગલ એટલે કે 12 ડિગ્રી, c એટલે 10 કિલો પાસ્કલ એન્ડ ગામા સેટ ઇઝ ઇક્વલ ટુ 20 કિલોમીટર પર મીટર ક્યુબ. તો ગામા ડેશ કેવી રીતે મળશે? ગામા સેટ માઇનસ ગામા ડબલ્યુ, ઇટ મીન્સ 20 માઇનસ 10 કરીશું એટલે કેટલા આવશે? 10. પછી આપણી પાસે ઇક્વેશન છે ફેક્ટર ઓફ સેફ્ટી માટેનું, f ઇઝ ઇક્વલ ટુ c પ્લસ ગામા ડેશ h cos સ્ક્વેર i tan phi અપોન ગામા સેટ h cos i અપોન ઇન્ટુ સાઇન i. તો ધેરફોર c બરાબર 10 આવશે, 10 પ્લસ 10 ઇન્ટુ 4, h એટલે કેટલા છે 4, ઇન્ટુ cos સ્ક્વેર i એટલે 12 ડિગ્રી ઇન્ટુ tan 20 ડિગ્રી. છેદમાં શું આવશે? ગામાની વેલ્યુ 20 ઇન્ટુ 4 ઇન્ટુ cos 12 ઇન્ટુ સાઇન 12. તો ઉપરના અંશનો શું આન્સર આવશે તો કે 23.93 અપોન છેદનો તો કે 16.27. તો શું આવશે? 1.47 આપણી ફેક્ટર ઓફ સેફ્ટી ફાઇનલ આન્સર મળશે. રેડી? જો તમારે આન્સર ના આવે ફ્રેન્ડ્સ તો તમારે શું કરવાનું તો કે બ્રેકેટ કરવાના. રેડી? આનો જે આપણે પ્લસ છે તો પછી પાછો આનો તમારે બ્રેકેટ કરવાનો, એવી રીતે આનો આખો બ્રેકેટ કરવાનો. રેડી? એટલે બ્રેકેટ કરશો તો તમારે ઇઝીલી ફાઇનલ આન્સર આવી જશે 1.47. નેક્સ્ટ એક્ઝામ્પલની વાત કરીએ. An embankment is inclined at an angle of 40 degree and its height is 10 meter. The angle of shearing resistance is 20 degree and the cohesion intercept is the 100 km per meter square. The unit weight of the soil is 19 km per meter cube. If Taylor stability number is 0.06, find factor of safety with respect to cohesion. આની અંદર પણ શું ફાઇન્ડ આઉટ કરવાનું છે આપણે? ફેક્ટર ઓફ સેફ્ટી વિથ રિસ્પેક્ટ ટુ કોહેઝન. તો સૌપ્રથમ આપણે શું લખીશું? ગિવન ડેટા. તો h બરાબર શું થાય આપણી હાઇટ જે આપેલી હોય તે તો કે 10 મીટર, phi એટલે 20 ડિગ્રી, શિયરિંગ રેઝિસ્ટન્સ i એટલે ઇન્ક્લાઇન એંગલ 40 ડિગ્રી, c 100 કિલોમીટર પર મીટર સ્ક્વેર, ગામા ઇઝ ઇક્વલ ટુ 19 કિલોમીટર પર મીટર ક્યુબ એન્ડ sn. રેડી? sn કેટલું આપેલું છે? સ્ટેબિલિટી નંબર તો કે 0.06. રેડી? તો sn માટે આપણે આ ઇક્વેશન છે એક આપણી પાસે cm અપોન ગામા ઇન્ટુ h અથવા તો sn ઇઝ ઇક્વલ ટુ c અપોન fc ઇન્ટુ ગામા ઇન્ટુ h. તો એના ઉપરથી આપણે cm ની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરી શકીએ. sn ની વેલ્યુ આપણી પાસે છે 0.06 ઇઝ ઇક્વલ ટુ cm અપોન 19 ઇન્ટુ 10. તો એમાં આપણે જો cm ની વેલ્યુ જોતી હોય તો કેવી રીતે cm ને આપણે કરતા બનાવવાનો. રેડી? તો એના ઉપરથી આપણને મળશે 11.4 કિલોમીટર પર મીટર સ્ક્વેર. અથવા તો તમે બીજી રીતે પણ કરી શકો છો. શું તો કે અહીંયા આપણે sn ની વેલ્યુ 0.06 ઇઝ ઇક્વલ ટુ 100 અપોન fc. રેડી? fc ઇન્ટુ 19 ઇન્ટુ 10. એટલે એના ઉપરથી પણ તમે fc ને ફાઇન્ડ આઉટ કરી શકો છો. રેડી? તમારી પાસે બંને મેથડ છે. અથવા તો તમારે એમ ના કરવું હોય, રેડી, આ શોર્ટ ટ્રીક છે, શોર્ટ ટ્રીકથી તમે ફાઇન્ડ આઉટ કરી શકો છો. અથવા એ રીતે ના કરવું હોય તો તમે શું કરશો તો કે આપણે જે cm ની વેલ્યુ મળી, રેડી, તો કોએક્ઝિસ્ટન્સની વેલ્યુ છે આપણી પાસે 100 કિલોમીટર પર મીટર સ્ક્વેર. એના ઉપરથી આપણે ફેક્ટર ઓફ સેફ્ટી વિથ રિસ્પેક્ટ ટુ કોહેઝન કરીએ તો શું ઇક્વેશન થાય? fc ઇઝ ઇક્વલ ટુ c અપોન cm. તો c એટલે શું 100 અને cm આપણે ફાઇન્ડ આઉટ કર્યા 11.4. તો શું આવશે? 8.77. તમને જે રીતે મેળવે એમ આ રીતે પણ તમે સોલ્વ કરશો. જો તમને 2 માર્કમાં ક્વેશ્ચન પૂછાય તો તમે આ રીતે પણ ઇક્વેશનનો યુઝ કરીને આન્સર લાવી શકો છો. જો 3 માર્ક્સમાં પૂછાય તો થોડુંક આપણે ડિટેલ્સમાં કરવાનું રહેશે. થેન્ક યુ ફ્રેન્ડ્સ. તો આજના લેક્ચરની અંદર આપણે કહ્યું તો કે સ્ટેબિલિટી ઓફ સ્લોપ નામનું ચેપ્ટર કમ્પ્લીટ કરીએ છીએ અને આની સાથે સાથે આપણે આપણો જીઓ ટેકનિકલ એન્જિનિયરિંગનો સિલેબસ પણ કમ્પ્લીટ કરીએ છીએ. જો કોઈને ડાઉટ હોય તો તમારે આપણે વિડીયોને વારંવાર જોવા અને રિપીટિંગ કરવાના. રેડી? અને જો એના કેસ જો ન સમજાય તો તમારે શું કરવાનું? મેં તમને કીધું એમ કે મારો કોન્ટેક્ટ તમે કરી શકો છો. રેડી? તો આજના લેક્ચરની સાથે આપણે જીઓ ટેકનિકલ એન્જિનિયરિંગનો સિલેબસ કમ્પ્લીટ કરીએ છીએ.